પ્રવિધિ અને બહુપદીના ભાગાકારની ચર્ચા કરશું। તો પહેલા આપણે જોઈએ બહુપદીનો ભાગાકાર કઈ રીતે કરવો। એના પહેલા આપણને સાદા ભાગાકારથી આપણે પરિચિત છીએ। માની લો કે આપણે 35 ભાગ્યા 2 કરવા હોય તો શું કરીએ, 2 1 2 પછી આ બીની બાદબાકી, અહીંયા વધે x શેષ, ઉપરથી ઉતારીએ 5 2 7 14 શેષ વધે 1, અહીંયા પછી બાદબાકી હોય। હવે ખરેખર આપણે શું કરીએ, અહીંયા કોને મૂકીએ, આ બે નો ગુણાકાર મૂકીએ કે નહીં। હવે આ બે નો ગુણાકાર અહીંયા એવો, પણ આ ગુણાકાર કેવો હોવો જોઈએ, તો કે આનાથી વધવો જોઈએ નહીં, કેમ કે 2 2 4 તો મોટા થઈ ગયા, મોટું થવું ના જોઈએ, એનાથી નાનું હોય એવું ચાલે। શેષ એક હોયથી આપણે પોઈન્ટમાં જવાબ અત્યારે લઈ આવવાની જરૂર નથી, પણ આ રીતે આપણે સાદા ભાગાકાર કરતા હોય તો આ જ રીતે બહુપદીનો પણ ભાગાકાર થાય। આમાં આપણે ભાગાકાર જ્યારે કરીએ છીએ ત્યારે ક્યારે આવું નથી કરતા, અહીંયા 14 હોય 12 15 હોય, તો જો 15 1 15 અહીંયા ભાગ ના લે એટલે આપણે 0 પોઈન્ટ કરીને ઉપરથી 0 ઉતારતા હોય, પણ પોઈન્ટ ના ઉતારવો હોય તો આનો ભાગ ચાલે નહીં। તો બહુપદી ની અંદર ભાગ ક્યારે ના ચાલે, જ્યારે બે બહુપદી ને આ રીતે મૂકવામાં આવે, માનો કે x વર્ગ + 4x - 5, તો 12 એવી બહુપદી મૂકવાની જે આનાથી નાની હોય કે મોટી હોય। તો પહેલી વાત એ, બહુપદી ક્યારેય નાની કે મોટી હોતી નથી। મેં બે બહુપદી લખી છે, એક 3 ઘાત વાળી એક 1 ઘાત વાળી, આમાંથી કોણ નાનું છે અને કોણ મોટું છે એની કિંમત ઉપર આધાર રાખે। x ની કિંમત આપણે જુદી જુદી પસંદ કરતા જઈએ એમ બે ના જવાબ આપણને જુદા જુદા મળતા હોય, પણ બહુપદીની ઘાત વિશે આપણે નક્કી કરી શકીએ કે આની ઘાત મોટી છે અને આની ઘાત નાની છે। તો મોટી ઘાત વાળી બહુપદી અંદર અને નાની ઘાત વાળી બહુપદી હંમેશા બહાર રાખવાની। મોટી ઘાત અંદર હોવી જોઈએ, નાની ઘાત બહાર હોવી જોઈએ, ભાગ ત્યાં સુધી ચાલશે જ્યારે આની ઘાત મોટી ના થાય, અહીંયા ઘાત મોટી ન રહે તો ત્યાં સુધી આપણે ભાગાકાર કરવાનો છે। અહીંયા આપણો ભાગાકાર ક્યાં સુધી આવે, તો કે આના કરતા એક પદ નાનું આવી જાય ત્યાં સુધી, એ જ રીતે આની અંદર આ આપણો આમાં જે મોટો થયો આના કરતા, ત્યારે હવે આપણે ભાગ નથી ચલાવી શકતા, એ જ રીતે અહીંયા જો ઘાત મોટી આવી જાય આના કરતા ત્યારે આપણો ભાગાકાર પૂરો। તો આનો આપણે ભાગાકાર કરવો હોય તો શું કરવાનું, પહેલા આપણે મોટી ઘાત વાળું પદ અંદર લખીએ, x ઘન માઇનસ 2x વર્ગ વત્તા 4x માઇનસ 2, અને આને રાખવાના 12 x માઇનસ 2। હવે અહીંયા આપણને ખબર પડી જાય, જો 2 1 2 ભાગ આલે છે કે 2 2 4 ભાગ ચાલે છે, અહીંયા આપણે કઈ રીતે નક્કી કરી શકીએ, કેમ કે આમાં તો 2 2 પદ આવે, ક્યારેક 3 3 ય આવતા હોય, તો શું કરવાનું, અંદરનું પેલું પદ પસંદ કરવાનું, કોણ છે x ઘન, બહાર નાનું પેલું પદ કોણ છે x, આ બે નો ભાગાકાર કરવાનો, કોનો બે નો, અંદરનું પેલું પદ બહારનું પેલું પદ બે નો ભાગાકાર, એક એક x ઉડી જાય વધશે શું x વર્ગ, તો આ બે નો ભાગાકાર જે મળે એને આપણે અહીંયા લખશું x વર્ગ। તો જો હવે અહીંયા પહેલા આપણે એકડો લખ્યો તો પછી શું કર્યું હતું, 2 1 2 એટલે બગડો અહીં લખી નાખો, તો અહીંયા પણ આવું જ કરવાનું, અહીંયા મળ્યું એનો ગુણાકાર આની સાથે કરીને અહીંયા મૂકવાનો, એટલે અહીંયા x વર્ગ મળ્યા, એનો ગુણાકાર કોની સાથે, x - 2 સાથે, તો આ બે નો ગુણાકાર x ઘન, પછી આ બે નો ગુણાકાર - 2x વર્ગ, માની લો કે આપણે લઈ લઈએ 3, તો અહીંયા આવશે 2x વર્ગ। હવે શું કરતા આપણે, આ બે ની બાદબાકી, તો અહીંયા પણ બાદબાકી થાય, પણ બહુપદીમાં બાદબાકી કરવી હોય તો અહીંયા માઇનસ ની નિશાની મૂકીએ, એનો મતલબ એમ કે આ બે ની નિશાની બદલે, તો અહીંયા થઈ જાય માઇનસ, અહીંયા માઇનસ હતા તો થઈ જાય પ્લસ। જો બાદબાકીમાં આપણે આની જેમ સીધી બાદબાકી ના કરી શકીએ, એટલે અહીંયા આપણે બે ની નિશાનીઓ બદલવી પડે। હવે x ઘન પ્લસ છે, અહીંયા માઇનસ છે, એટલે આ બે ઉડી જાય, અહીંયા વધશે 0 માઇનસ 3x વર્ગ, હવે અહીંયા પ્લસ ની ગણવાની નિશાની, માઇનસ ની ગણવાની નથી, તો અહીંયા છે માઇનસ 3x વર્ગ, નીચે થશે પ્લસ 2x વર્ગ, તો બે ની બાદબાકી થાય 3 વાર x 2 વાર x, તો એક વાર x વધે મોટા પદ ની નિશાની, એટલે માઇનસ x વર્ગ, ઉપરથી એક પદ ઉતારીએ 4x। હવે શું કરવાનું, અહીંયા જેમ કર્યું હતું એવું જ પાછું કામ, આનું પેલું પદ
માઈનસ એક્સ વર્ગ નિશાની સહિત લેવાનું આનું પેલું પદ x એક એક x ઉડી જાય વધશે શું માઈનસ x તો અહીંયા મૂકવાના માઈનસ x હવે આ x નો ગુણાકાર 2 સાથે એટલે કે x ગુણ્યા x માઈનસ 2 x ગુણ્યા x એટલે x વર્ગ પણ અહીં ખરેખર માઈનસ છે એટલે માઈનસ x લેવાના થાય માઈનસ x ગુણ્યા x માઈનસ x વર્ગ પછી માઈનસ માઈનસ પ્લસ અને 2x એટલે પ્લસ 2x પાછી નિશાની બદલે અહીંયા પ્લસ થાય અહીંયા માઈનસ થાય આ બે ઉડી જશે 4x માઈનસ 2x એટલે 2x વધે ઉપરથી ઉતારીએ માઈનસ 2 હવે શું કરવાનું પાછું આની જેમ જ આનું પેલું પદ 2x આનું પેલું પદ છેદમાં x એક એક x ઉડી ગયા વધ્યું કોણ 2 તો અહીંયા આવશે પ્લસ 2 જો અહીંયા આપણને જે નિશાની સાથે જવાબ મળે એવી જ નિશાની અહીં મૂકવી અહીં પ્લસ 2 મળ્યા તો અહીં પ્લસ 2 મૂક્યા અહીં માઇનસ x મળ્યા હતા તો અહીં માઇનસ x મૂક્યા હવે 2 નો ગુણાકાર આ 2 સાથે 2 નો ગુણાકાર x સાથે એટલે 2x 2 નો ગુણાકાર માઇનસ 2 સાથે એટલે માઇનસ 4 નિશાની બદલીએ માઇનસ પ્લસ આ બે ઉડી ગયા માઇનસ 2 વત્તા 4 એટલે કેટલા આવશે 2 હવે જો અહીં બહુપદીમાં 1 ઘાત છે x ની અહીં x વાળું પદ જ નથી તો હવે અહીંથી ભાગ ચાલશે નહીં તો આ મેળવ્યું શું કહેવાય શેષ બહુપદી જો અહીંયા બહુપદી આપણે કીધું કેમ કે આખી આખી બહુપદીની જ વાત કરીએ છે અહીંયા અચળ પદ છે પણ એને અચળ બહુપદી એ કહેવાય એટલા માટે શેષ બહુપદી કહી શકાય ઉપર મેળવીને શું કહેવાય ભાગફળ બહુપદી આને શું કહેવાય ભાજક બહુપદી અને અંદર હતું એને શું કહેવાય ભાજ્ય બહુપદી તો આ રીતે આપણે કોઈ પણ બહુપદીના ભાગાકાર કરી શકીએ હવે આ ભાગાકારની એક રીત થઈ બીજું અહીંયા આપણે કોના વડે ભાગવાના હતા x 2 વડે એનો મતલબ એમ કે આ બહુપદી સુરેખ છે જ્યારે આપણે સુરેખ બહુપદી વડે ભાગાકાર કરવાનો થાય ત્યારે જ જો ધ્યાન રાખશું આપણે સુરેખ બહુપદી વડે ભાગાકાર કરવાનો થતો હોય ત્યારે જ હવે હું જે રીત વાપરું છે રીત ચાલશે અને એ રીતનું નામ છે સંક્ષિપ્ત પદ્ધતિની રીત કેવી રીત સંક્ષિપ્ત પદ્ધતિની રીત ક્યારે લાગે કોઈ બહુપદીનો ભાગાકાર કોની સાથે કરવો હોય સુરેખ બહુપદી સાથે કરવાનો હોય ત્યારે તો એના માટે આપણે આવું કરવાનું એક લીટી ઊભી એક લીટી આડી કોના વડે ભાગાકાર કરવો છે x 2 વડે તો x 2 બરાબર 0 મૂકી x ની કિંમત શું મળશે 2 બગડો મૂકી દેવાનો અહીંયા 12 અહીંયા આપણે આ રીતે કર્યું અહીંયા મૂકવાના 2 x ની કિંમત જે પછી મળતી હોય હવે આના સહગુણક x ઘન નો સહગુણક 1 x વર્ગ નો સહગુણક -3 x નો સહગુણક 4 અને અચળ પદ છે -2 હવે માની લો કે બહુપદી આવી હોત x ઘન વત્તા 4x 2 તો જેમાં વર્ગવાળું પદ નથી આના સહગુણક કેમ લખવાના x ઘન નો 1 વર્ગવાળું નથી તો એનો સહગુણક 0 હોય x નો 4 પછી -2 આ રીતે સરખી ઘાતમાં ગોઠવાયેલા સહગુણકોને આપણને લખતા આવડે કદાચ આ પદ આ રીતે હોત 4x વત્તા x ઘન માઇનસ 3x વર્ગ માઇનસ 2 જો આમને ખાલી આમ આડાવડા કરીને લખ્યા છે તો આને પેલા સીધી રીતે ગોઠવવાના એટલે કે ઉતરતા ક્રમમાં ઘાતના એ રીતે આપણે પેલા બહુપદીને ગોઠવી દેવાની હવે એના સહગુણકો આપણને જે મળ્યા એને અહીંયા લખશું પેલાનો 1 પછી -3 પછી 4 પછી -2 હવે શું કરવાનું પેલા પદની નીચે 0 આ બે નો સરવાળો 1 આ બે નો ગુણાકાર 2 1 2 અહીંયા લખવાનું આ બે નું શું થાય -1 અહીંયા ઉભો સરવાળો કરવાનો અહીંયા જવાબ મળ્યો એનો ગુણાકાર આની સાથે -2 2 નો સરવાળો 2 2 2 4 2 નો સરવાળો 2 છેલ્લે જે મળે એ શેષ હોય તો જો અહીંયા પણ શેષ આટલી જ આવી હતી મળી ગઈ હવે શું કરવાનું ભાગફળ બહુપદી મેળવવાની તો ભાગફળ બહુપદી કઈ રીતે મળે અહીં કેટલી ઘાત છે 3
આમાં એના કરતા એક ઘાત ઓછી જ હોય, એટલે એક્સ વર્ગ પછી એક્સ પછી અચળ પદ આવું હોય. અહીંયા પેલો આંકડો છે ને આનો સહગુણક હોય એક, બીજો આંકડો આનો સહગુણક હોય, ત્રીજું છે એ અચળ પદ હોય, છેલ્લું છે શેષ હોય. હવે આમાં એકડો લખવાની જરૂર નથી, એટલે એક્સ વર્ગ માઇનસ એક્સ વત્તા બે, તો જો આ શું મળ્યું, અહીંયા મળ્યું તું એજ. તો આ રીતે આપણે આ રીતનો ઉપયોગ કરી શકીએ. આ તમે આગળના ધોરણમાં પણ ભણી ચૂક્યા છો, ભાગાકાર કઈ રીતે કરવો એ પણ ભણી ગયા છો, તો આનો ઉપયોગ આપણે આ ચેપ્ટરમાં પણ કરવાનો છે. હવે આપણે અહીંયા જે શેષ મેળવી કેટલી મેળવી, બે, બે જગ્યાએ. માની લો કે શેષ ઝીરો મળે, તો આપણે બે બહુપદી લઈએ એવી કે જેમાં શેષ ઝીરો મળતી હોય. તો એક બહુપદી લઈએ એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ વર્ગ પ્લસ ત્રણ એક્સ માઇનસ એક, આનો ભાગાકાર આપણે એક્સ માઇનસ વન સાથે કરીએ. તો આ બેનો ભાગાકાર કરવા માટે શું હોય, આનું પેલું પદ એક્સ ઘન, આનું પેલું પદ એક્સ, ભાગાકાર એક્સ વર્ગ. તો અહીંયા મૂકવાના એક્સ વર્ગ, એક્સ વર્ગ નો ગુણાકાર બે સાથે, એક્સ વર્ગ નો એક્સ સાથે એટલે એક્સ ઘન, એક્સ વર્ગ નો એક સાથે એટલે માઇનસ એક્સ વર્ગ. હવે શું થશે, બે ની નિશાની બદલે આ બે ઉડી જાય, માઇનસ ત્રણ વત્તા એક એટલે માઇનસ ટુ એક્સ વર્ગ, ઉપરથી ઉતરશે ત્રણ એક્સ, આનું પેલું પદ માઇનસ ટુ એક્સ વર્ગ, આનું પેલું પદ એક્સ, એક એક એક્સ ઉડી ગયો, વધુ શું માઇનસ ટુ એક્સ, તો અહીંયા આવશે માઇનસ ટુ એક્સ. માઇનસ ટુ એક્સ નો ગુણાકાર બે સાથે, માઇનસ ટુ એક્સ ગુણ્યા એક્સ માઇનસ ટુ એક્સ વર્ગ, માઇનસ ટુ એક્સ માઇનસ એક એટલે પ્લસ ટુ એક્સ, બે ની નિશાની બદલે પ્લસ માઇનસ, આ બે ગયા ત્રણ માંથી બે જાય તો એક્સ, ઉપરથી આવશે માઇનસ એક, આનું પેલું પદ એક્સ, આનું પેલું પદ એક્સ, બે ઉડી ગયા, વધુ શું એક, તો અહીંયા આવશે પ્લસ વન. એક નો ગુણાકાર બે સાથે એક્સ માઇનસ વન, નિશાની બદલે બે ઉડી જશે, વધશે શું ઝીરો. તો આનો મતલબ થયો શેષ ઝીરો આવી. શેષ ઝીરો ક્યારે હોય, તો જો હવે આ બે નો આપણે ગુણાકાર કરીએ ને તો પાછી આ જ બહુપદી મળતી હોય. એનો મતલબ એમ, જ્યારે કોઈ બહુપદી નો આપણે બીજી બહુપદી સાથે ભાગાકાર કરીએ અને શેષ ઝીરો આવે, તો અહીંયા જે પદ હોય એ આપેલી બહુપદી નો અવયવ હોય. એનો મતલબ ત્રીસ ભાંગા ચાર બે કરીએ તો બે એક બે, એક વધો બે પાંચ દસ, શેષ શું આવી ઝીરો. ત્રીસ નો ભાગાકાર બે સાથે કર્યો તો શેષ ઝીરો આવી, એનો મતલબ એમ ત્રીસ નો એક અવયવ બે હોય. જો આપણે ત્રીસ ના અવયવ પાડી ને એમાં બે હોય, ત્રીસ નો એક અવયવ પંદર એ હોય, પંદર બે ત્રીસ, એ જ રીતે આ પણ આનો અવયવ હોય, આ પણ આનો અવયવ હોય. તો આની ઉપરથી આપણે આમ પણ કહી શકીએ, જો સુરેખ બહુપદી કઈ હતી એક્સ માઇનસ એક, આનો ભાગાકાર આની સાથે કર્યો અને શેષ ઝીરો આવી, તો આમાંથી આપણે એક્સ ની કિંમત મેળવીએ તો એક્સ બરાબર શું મળશે, એક. જો બહુપદીનું એક શૂન્ય અહીં આપેલું હોય આપણને, અહીં એક છે એની જગ્યાએ કદાચ બે હોય, માની લો કે બહુપદીનું એક શૂન્ય બે આપેલું હોય, તો બગડો આ સાઈડ આવે તો એક્સ માઇનસ બે થાય, તો એક્સ માઇનસ બે એનો અવયવ હોય. એટલે કે એની સાથે જો આપણે એનો ભાગાકાર કરીએ તો શેષ હંમેશા કેવી આવશે, ઝીરો આવે. હવે આ આપણે બહુપદીના ભાગાકારની વાત કરી, હવે આપણે વાત કરીએ ભાગ પ્રવૃત્તિની. ભાગ પ્રવૃત્તિ માટે આપણે પાછું પેલું ઉદાહરણ લઈએ, પાંત્રીસ ભેંગા બે કર્યા હતા, બે એક બે, શેષ હોય એક, ઉપરથી ઉતારીએ પાંચ, બે સાત ચૌદ, શેષ વધે એક. હવે આને આપણે આમ લખી શકીએ, જો પાંત્રીસ અહીંયા છે એ, સત્તર ગુણ્યા બે એટલે બે ગુણ્યા સત્તર વત્તા એક, લખી શકાય કે નહીં? ચેપ્ટર પેલું ભાગાકારની ભાગ પ્રવૃત્તિ યુક્લિડ માટે આપણે જોઈતી, આ કોણ હતું ભાજ્ય, આ કોણ હતું ભાજક, આ ભાગફળ વત્તા શેષ. તો આ જ વસ્તુ બહુપદી માટે પણ લાગુ પડે. કઈ રીતે? તો બહુપદી ની અંદર ભાજ્ય, ભાગજક, ભાગફળ અને શેષ, એટલે કે આના બરાબર આ બેનો ગુણાકાર વત્તા શેષ એવું કરીએ
તો આપણને ભાગાકારની ભાગ પ્રવિધિનું સ્વરૂપ મળે, જેમ આપણે સાદા ભાગાકારમાં કરતા એવું જ સ્વરૂપ આ બહુપદી માટે પણ હોય. તો આના માટે આપણે આમ લખી શકીએ, જો ભાજ્ય બહુપદી બરાબર ભાજક બહુપદી ગુણ્યા ભાગફળ બહુપદી વત્તા શેષ બહુપદી. જો આપણે ભાજ્ય બહુપદી ને પી ઓફ એક્સ કહીએ, ભાજક બહુપદી ને ક્યુ ઓફ એક્સ અથવા તો એસ ઓફ એક્સ વડે કોઈ પણ આપણે નામ આપી શકીએ, માનો કે આને કહીએ એસ ઓફ એક્સ, ગુણ્યા ભાગફળ બહુપદી ને ક્યુ ઓફ એક્સ કહીએ અને શેષ બહુપદી ને આર ઓફ એક્સ વડે દર્શાવીએ, તો આ આપણા ભાગાકારનું ભાગ પ્રવિધિનું સ્વરૂપ થયું કહેવાય. હવે અહીંયા આપણે એસ ઓફ એક્સ કે આ બધા નામ કોઈ પણ રીતે આપી શકીએ, પણ અહીંયા આર ઓફ એક્સ શેષ માટે, શેષને રિમાઇન્ડર કહેવાય, રિમાઇન્ડર ઉપરથી અહીંયા આપણે આર ઓફ એક્સ લખીએ છીએ. હવે અહીંયા આપણે બી ઓફ એક્સ, ક્યુ ઓફ એક્સ, સોરી ક્યુ આઈ લઈ લીધો, બીજું કોઈ પણ નામ કે કોઈ પણ સંજ્ઞા આપી શકાય, એનાથી આને કઈ વાંધો આવશે નહીં. અહીંયા માનો કે આપણે એસ ઓફ એક્સ જ રાખીએ. હવે આપણે ભાગાકારની અંદર શું જોયું હતું, તો કે શેષ હોય આના કરતા નાની હોય, જો આના જેવડી હોય તો ભાગ ચાલે, આના કરતા મોટી હોય તો ભાગ ચાલે નહીં. તો એનો સોરી આ પદ અને આ પદ બે વચ્ચેનો સંબંધ કેવો હોય, 35 2 17 2 34 શેષ વૈધી એક, એકડો કેવો છે આના કરતા નાનો, આ કોણ છે ભાજક, આ કોણ છે શેષ. શેષ કેવી હોય, નાની, જ્યારે ભાગ હતો બંધ થઈ જાય ત્યારે. તો અહીંયા આપણે આમ લખી શકીએ, શેષ અને ભાજક વચ્ચેનો સંબંધ કેવો હોય, ભાજક મોટો હોય, જો એટલે બે બાકી એની સાઈડ આવે. શેષ કેવી હોય, નાની હોય, એટલે અણી વાળો ભાગ અહીંયા આવે, પણ આમાં બહુપદીમાં નાનું મોટું કઈ હોતું નથી. તો એનો મતલબ એવો કે આમાં આપણે ઘાતની સરખામણી કરી શકીએ, આની ઘાત મોટી હોય, શેષની ઘાત નાની હોય. જો આના જેટલી જ ઘાત આની હોય તો ભાગ હાલે, આની ઘાત મોટી હોય તોય ભાગ ચાલે, ભાગ ક્યારે નહીં ચાલે, જ્યારે આની ઘાત નાની થઈ જાય, કોના કરતા, આના કરતા. તો અહીંયા આપણે લખી શકીએ, જ્યાં આમાં ભાજ્ય એટલે ભાજક બહુપદીને આપણે એસ ઓફ એક્સ કીધા, શેષ બહુપદીને આર ઓફ એક્સ કીધા, આપણે વાત કોની કરવાની છે, ની ઘાતની, તો એસ ઓફ એક્સ ની ઘાત અને આર ઓફ એક્સ ની ઘાત કોણ મોટું હોય, ભાજકની ઘાત મોટી હોય, શેષની ઘાત હંમેશા નાની હોય. તો આ વસ્તુ આપણે આની અંદર યાદ રાખવાની છે, ભાગાકારના ભાગા સોરી બહુપદીના ભાગાકાર માટે શું, આ ઘાત હંમેશા આના કરતા મોટી હોય અને આની ઘાત આના જેવડી અથવા તો આના કરતા આ મોટી હોય. તો અહીંયા અહીંયા જે આપણે આ સ્વરૂપ લખ્યું છે એ ભાગાકારના સોરી બહુપદીઓ માટે ભાગ પ્રવિધિનું સ્વરૂપ કહેવાય. આપણે a બરાબર bq વત્તા r આંકડાઓની અંદર પેલા ચેપ્ટરની અંદર જોઈ ગયા હતા આ ભાજ્ય, ભાજક, ભાગફળ અને શેષ. તો એવું જ સ્વરૂપ અહીંયા છે, પણ બહુપદીના સ્વરૂપમાં બાકી બે નું કામ સરખું જ છે. તો હવે આગળના વિડીયોની અંદર આપણે ભાગાકાર અને ભાગ પ્રવિધિ વિશેના થોડા પ્રશ્નોની ચર્ચા કરશું.